નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડાયટિશિયન તેજલ પટેલ એન્ડ વેલકમ બેક ટુ માય ચેનલ. તો આજે આપણે વાત કરીશું ડિટોક્સ વોટર. તો ઘણા બધા લોકોએ સાંભળ્યું હશે, ડિટોક્સ વોટરની બોટલો પણ જોઈ હશે. તો ડિટોક્સ વોટર એ શું છે? ડિટોક્સ વોટર છે ને એ સ્પેશિયલી જે કોઈ વેજીટેબલ્સ છે, કોઈ ફ્રૂટ છે, કોઈ સ્પાઇસીસ છે કે કોઈ વનસ્પતિ છે એને પાણીની અંદર ડિઝોલ્વ કરીને બનાવવામાં આવે છે. તો આ જ ડિટોક્સ વોટર છે એનો મેઇન હેલ્થ બેનિફિટ શું છે? તો આપણા ડે બાય ડે બોડીની અંદર જે વેસ્ટ મટીરિયલ છે, જે ટોક્સિન છે, જે હવામાંથી આવતા હોય છે કે ફૂડમાંથી આવતા હોય છે, આપણે જે કોસ્મેટિક યુઝ કરીએ એમાંથી આવતા હોય છે, જે સ્ટ્રેસ લેવલ આપણને જે આવે છે એનાથી પણ બોડીની અંદર અમુક ટોક્સિન બનતા હોય છે. તો આને રિમૂવ કરવામાં આ જ ડિટોક્સ વોટર છે ખૂબ જ ફાયદાકારક છે. નેક્સ્ટ હેલ્થ બેનિફિટની વાત કરીએ તો આપણા બોડીની અંદરથી ડિટોક્સિફિકેશનનું કામ તો સારી રીતે કરે જ છે. આ ઉપરાંત જે કાંઈ પણ બેડ સેલ્સ છે અને જે નવા સેલ છે એના રિજનરેશનમાં ખૂબ ફાયદાકારક છે. ન્યુટ્રિયન્ટનું એબ્ઝોર્પ્શન છે એ પાણીની અંદર આ જે સ્પાઇસીસ કે જે વેજીટેબલ્સ લઈએ છીએ કે જે ફ્રૂટ લઈએ છીએ એનું એબ્ઝોર્પ્શન પાણીની અંદર ખૂબ સારા પ્રમાણમાં થાય છે, જેથી અમુક વિટામિન્સ અને મિનરલ્સ આપણા બોડીને મળી જાય છે. પછી ઉનાળાની અંદર ઘણા બધા લોકોને એડિક્વેટ અમાઉન્ટમાં પાણી નથી પીતા, જેથી કરીને ડિહાઇડ્રેશનની પ્રોબ્લેમ થાય છે. અમુક લોકોને પાણી ઓછું ભાવે છે. તો આ રીતે તમે કોઈક ફ્લેવરવાળા જે વોટર યુઝ કરો છો, ડિટોક્સ વોટર યુઝ કરો છો, જેનાથી કરીને તમારી જે પાણીની જે ડેઇલી રિક્વાયરમેન્ટ છે એને તમે પૂરી કરી શકો છો. આપણા બોડીની અંદર જ્યારે ટોક્સિન લોડ ઓછો થાય છે ત્યારે બોડીની અંદર બોડી રિલેક્સ થતું હોય છે અને સ્ટ્રેસ બોડીમાંથી ઓછો થતો હોય છે. જેથી કરીને જે લોકોને પણ થકાવટ લાગતી હોય છે કે બહારનું જંક ફૂડ વધારે ખાવામાં આવ્યું હોય છે કે સ્ટ્રેસ લેવલ વધારે રહેતું હોય છે, તો એમના માટે આ જે ડિટોક્સ વોટર છે ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત જ્યારે પણ તમે વોટર એમાઉન્ટ જે છે એ પ્રોપર લો છો ત્યારે તમારું વેઇટ લોસ પણ ખૂબ સારી રીતે થાય છે. તો આ જે ડિટોક્સ વોટર છે એ સ્પેશિયલી વેઇટ લોસમાં પણ ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત જ્યારે તમારો પાણીનો ઉપયોગ સારો કરો છો અને આ રીતે ફ્લેવરવાળા વિટામિન્સ અને મિનરલ્સવાળા પાણી લો છો ત્યારે બોડીને અંદરથી આલ્કલાઇન કરવામાં ખૂબ ફાયદાકારક છે. આપણી જે સ્કિન છે એની ક્વોલિટી જે છે એ ખૂબ સારી થાય છે. સ્કિન પર ગ્લો વધારવામાં ખૂબ ફાયદાકારક છે. આ ઉપરાંત આપણા જે હેર છે એની ક્વોલિટી પણ ખૂબ જ ફાયદાકારક છે. જે લોકોને પણ વોટર રિટેન્શન થાય છે, બોડીની અંદર પાણીનો ભરાવો થતો હોય છે કે પેટનો ભાગ છે સ્પેશિયલી ફૂલતો હોય છે, એમના માટે પણ આ જે ડિટોક્સ વોટર છે એ ખૂબ જ ફાયદાકારક છે. આ જે ડિટોક્સ વોટર છે સ્પેશિયલી ગેસ, એસિડિટી, બ્લોટિંગમાં રાહત આપે છે. આ ઉપરાંત તમારું સ્ટ્રેસ છે એને ઓછું કરવામાં ફાયદાકારક છે. સમયની અંદર એવા ઇન્ગ્રેડિયન્ટથી તમે બનાવી શકો છો જેથી કરીને રિફ્રેશમેન્ટ માટે ખૂબ ફાયદાકારક છે. આ ઉપરાંત જે લોકોને પણ બોડીમાં એસિડિટી વધારે રહેતી હોય છે એમના માટે પણ ખૂબ ફાયદાકારક છે. તમારા પાણીનું જે વોટર કન્ઝપ્શન છે એને વધારશે. આ ઉપરાંત જે લોકોને પણ ક્રેવિંગ થતી હોય છે એમાં ખૂબ ફાયદાકારક છે. લીવર અને કિડની માટે ખૂબ ફાયદાકારક છે, કારણ કે ટોક્સિન જ્યારે બોડીમાંથી રિમૂવ થતા હોય છે ત્યારે આ જે લોડ છે એ ઘટે છે. તમારા મૂડને એન્હાન્સ કરવામાં ખૂબ ફાયદાકારક. આ રીતે જ્યારે તમે ડિટોક્સ વોટરનો ઉપયોગ કરો છો ત્યારે તમારી જે બોડીની અંદર ફ્રી રેડિકલ છે એને ઓછા કરવામાં ખૂબ ફાયદાકારક છે. આ ઉપરાંત જે ફ્રૂટ કે વેજીટેબલ સ્પાઇસીસ તમે એડ કરો છો એની અંદર એન્ટીઓક્સિડન્ટ ખૂબ સારા પ્રમાણમાં આવેલા છે, જેથી કરીને ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં પણ ખૂબ જ ફાયદાકારક છે. તો આ જે ડિટોક્સ વોટર છે એ બનાવવાની આપણે પ્રોસેસ જોઈ રહીએ. તો અહીંયા ફર્સ્ટ ડિટોક્સ વોટર છે એની અંદર એક આમળું લીધું છે. આમળું છે એ વિટામિન સીનો ખૂબ જ સારો એવો સ્ત્રોત છે. આ ઉપરાંત બોડીની ડિટોક્સિફિકેશન માટે ખૂબ ફાયદાકારક છે. આમળાને જનરલી પૃથ્વી પરનું અમૃત કહેવામાં આવે છે અને બોડીનું ઓલ ઓવર ફંક્શન માટે આ જે આમળા છે એ ખૂબ જ ફાયદાકારક છે. તો આ જે આમળા છે એના ઝીણા ઝીણા પીસીસ કરી લીધા છે. ત્યારબાદ નાનો ટુકડો આદુનો લીધો છે અને આદુના પણ નાના પીસીસ કરી લીધા છે. આદુ સ્પેશિયલી ફેટ બર્નિંગ પ્રોસેસ માટે ખૂબ જ ફાયદાકારક છે, જેથી કરીને વેઇટ લોસમાં આ જે આદુ છે એ ખૂબ જ ફાયદાકારક છે. નેક્સ્ટ ઇન્ગ્રેડિયન્ટમાં અહીંયા 4 જેટલી દાળકી મીઠા લીમડાની લીધી છે. મીઠો લીમડો છે એ સ્પેશિયલી બોડીને કૂલ કરવા માટે, અંદરથી ઠંડક આપવા માટે ખૂબ ફાયદાકારક છે. આ ઉપરાંત જે લોકોને ગેસ, એસિડિટી, બ્લોટિંગ, કોન્સ્ટિપેશન રહેતું હોય છે એમના માટે પણ આ જે મીઠો લીમડો છે ખૂબ જ ફાયદાકારક છે. તો હવે એક બોટલની અંદર સૌપ્રથમ આમળા ઉમેરી લઈશું. ત્યારબાદ આ જે આદુના નાના પીસીસ રાખ્યા છે એ પણ ઉમેરી લઈશું અને લાસ્ટમાં આપણે જે આ મીઠો લીમડો છે એની દાળખીઓ ઉમેરી લઈશું. હવે આ જે સામગ્રી છે એની અંદર આશરે 1 લીટર જેટલું પાણી ઉમેરી લઈશું.
તો તમે જોઈ શકો છો આપણું જે ડિટોક્સ વોટર છે એ બનીને રેડી થઈ ગયું છે. અને લાસ્ટમાં થોડું બ્લેક પેપર જે કાળા મરીનો પાવડર આવે છે એ ઉમેર્યો છે, જેથી કરીને આપણું જે મેટાબોલિઝમ છે એ થોડું ફાસ્ટ બને છે. હવે આ બધી સામગ્રીને પ્રોપર મિક્સ કરી લઈશું અને આ જે ડિટોક્સ વોટર છે એને 3 કલાક માટે ઇન્ફ્યુઝ થવા માટે મૂકી રાખવાનું છે. અને ત્યારબાદ તમે સૂર્યાસ્ત સુધીમાં આ જે ડિટોક્સ વોટર છે એનો ઉપયોગ કરી શકો છો. હવે નેક્સ્ટ ડિટોક્સ વોટરની રેસીપી આપણે જોઈ લઈએ. તો અહીંયા 100 ગ્રામનું એક ગાજર લીધું છે અને આ જે ગાજર છે એના આ રીતે મોટા મોટા પીસીસ કરવાના છે. બહુ જાડા પણ નહીં, પરંતુ લાંબા પોર્શનમાં રહે એ પ્રમાણે એના પીસીસ કરવાના છે. ગાજર છે એની અંદર વિટામિન એ ખૂબ જ સારા પ્રમાણમાં આવેલું છે. અહીંયા નેક્સ્ટ ઇન્ગ્રેડિયન્ટની વાત કરીએ તો 3 લીંબુની સ્લાઇસ લીધી છે. લીંબુની અંદર વિટામિન સી ખૂબ સારા પ્રમાણમાં આવેલું છે અને બોડીને હાઇડ્રેટ રાખવા માટે અને જ્યારે બોડીને આલ્કલાઇન રાખવા માટે આ જે લીંબુ છે એ ખૂબ જ ફાયદાકારક છે. હવે નેક્સ્ટ અહીંયા એક મોટી હેન્ડફુલ જેટલા ફુદીનાના પાન લીધા છે. ફુદીનો સ્પેશિયલી બોડીની અંદર ઠંડક આપવા માટે, આ ઉપરાંત આપણા જે હોર્મોન્સ છે એને બેલેન્સ કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. તો હવે આ એક જગની અંદર સૌપ્રથમ ગાજર ઉમેરી લીધા છે. ત્યારબાદ આપણે આ જે લીંબુ છે એ ઉમેરી લઈશું અને ફુદીનાના પાન છે એ પણ ઉમેરી લઈશું. હવે આ જગની અંદર પાણી ઉમેરી લઈશું અને આ જે પાણી છે એને ડિટોક્સ વોટરને ઇન્ફ્યુઝ થવા માટે 3 અવર્સ માટે મૂકી દઈશું. આ ડિટોક્સ વોટરની અંદર જે લોકો પણ બ્લેક સોલ્ટ એડ કરવા માંગતા હોય તો તમે ઉમેરી શકો છો. બ્લેક સોલ્ટને ગુજરાતીમાં સંચળ પાવડર તરીકે ઓળખવામાં આવે છે, જે આપણા ઇલેક્ટ્રોલાઇટને બેલેન્સ કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. અને અહીંયા લાસ્ટમાં થોડું મરી પાવડર ઉમેર્યો છે, જે ટોટલી ઓપ્શનલ છે. અને મરી પાવડર જે છે એ તમારા મેટાબોલિઝમને બૂસ્ટઅપ કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. તો આપણું સેકન્ડ ડિટોક્સ વોટર છે જે બનીને રેડી થઈ ગયું છે. હવે ત્રીજા ડિટોક્સ વોટરની રેસીપી જોઈ લઈએ. આ જ ડિટોક્સ વોટર છે એની અંદર ઇન્ગ્રેડિયન્ટમાં કેરીનો ઉપયોગ કર્યો છે. આજકાલ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે તો કેરી આપણને ઇઝીલી મળી રહે છે. કેરીની અંદર વિટામિન સી ખૂબ સારા પ્રમાણમાં આવેલું છે અને આપણને જે ગરમી લાગે છે એની સામે આ જે કેરી છે એ હીટ સ્ટ્રોકની સામે આપણને બચાવે છે. હવે નેક્સ્ટ ઇન્ગ્રેડિયન્ટમાં આપણે અહીંયા લીલો ધાણો લીધો છે, કોથમરી લીધી છે અને કોથમરી છે એ બોડીમાં ઠંડક આપવા માટે ખૂબ ફાયદાકારક છે. આ ઉપરાંત એની અંદર વોટર સોલ્યુબલ વિટામિન ખૂબ સારા પ્રમાણમાં આવેલા છે, જેથી કરીને આપણા બોડીને ડિટોક્સિફિકેશન માટે ખૂબ જ ફાયદાકારક છે. લીલા ધાણા કોથમરીની વાત કરીએ તો જ્યારે પણ આપણે એને કટ કરીને રાખીએ છીએ તો જ્યારે પણ એ વોટરના સંપર્કમાં આવે છે, પાણીના સંપર્કમાં આવે છે, ત્યારે તરત જ એના જે વિટામિન્સ છે એ ડિઝોલ્વ થઈ જતા હોય છે, જેથી કરીને આ જે ડિટોક્સ વોટર છે એની અંદર ખૂબ જ ફાયદાકારક છે. નેક્સ્ટ અહીંયા 2 સ્લાઇસ લીંબુની લીધી છે અને લીંબુ જે છે એ આપણા બોડીની ડિટોક્સિફિકેશનમાં ખૂબ જ ફાયદાકારક છે. હવે આ જે બધી સામગ્રી છે એને જગની અંદર ઉમેરી લઈશું. સૌપ્રથમ આ જે મેંગો છે એના લાંબા લાંબા પીસીસ કરી લીધા છે એ ઉમેરી લીધા છે. ત્યારબાદ આ જે ધાણો છે, કોથમરી છે એ પણ ઉમેરી લીધી છે. ત્યારબાદ આ જે લીંબુની સ્લાઇસ છે એ ઉમેરી લઈશું. અને આ જે ડિટોક્સ વોટર છે એની અંદર સ્પેશિયલ એક ઇન્ગ્રેડિયન્ટમાં આદુ અને 1 ટીસ્પૂન જેટલું અહીંયા મધ ઉમેર્યું છે. જે લોકો પણ ડાયાબિટીક પેશન્ટ છે એમણે બને ત્યાં સુધી આ મધનો ઉપયોગ ટાળવો જોઈએ. વેઇટ લોસમાં તમે આ 1 સ્પૂન જેટલું મધ છે એનો ઉપયોગ કરી શકો છો. હવે નેક્સ્ટ ઇન્ગ્રેડિયન્ટમાં અહીંયા થોડું એવું પિંચ ઓફ બ્લેક સોલ્ટ જે સંચળ પાવડર છે એ ઉમેરી લઈશું. બ્લેક સોલ્ટ છે એ આપણા બોડીની અંદર ઇલેક્ટ્રોલાઇટને બેલેન્સ કરવામાં ખૂબ જ ફાયદાકારક છે, જેથી કરીને ઉનાળાની દરમિયાન જ્યારે આપણને પરસેવો વધારે થાય છે ત્યારે ખૂબ જ ફાયદાકારક રહે છે. અને લાસ્ટમાં થોડો ચપટી એવો મરી પાવડર ઉમેર્યો છે. હવે એની અંદર પાણી ઉમેરી લઈશું અને તમે જોઈ શકો છો આપણું ડિટોક્સ વોટર બનીને રેડી થઈ ગયું છે. આ જે ડિટોક્સ વોટર છે એનો ઉપયોગ તમારે સૂર્યાસ્ત સુધીમાં કરી લેવાનો છે. સૂર્યાસ્ત પછી આ જે ડિટોક્સ વોટર છે એનો ઉપયોગ કરવાનો નથી. તો હવે આ જે ડિટોક્સ વોટર છે એનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે, તો આ ડિટોક્સ વોટર તમે સવારમાં વહેલી સવારે બનાવી દો અને ત્યારબાદ એને 3 કલાક માટે ઇન્ફ્યુઝ થવાના માટે રાખવાનું છે, જેથી કરીને એક રૂમ ટેમ્પરેચર ઉપર જ તમારે આ જે ડિટોક્સ
વોટર છે એને ઇન્ફ્યુઝ થવા માટે રાખવાના છે. 3 કલાક પછી તમે એનો ઉપયોગ કરી શકો છો. આ જે ડિટોક્સ વોટર છે એ તમારે સૂર્યાસ્ત સુધી તમે લઈ શકો છો. જો તમારા ફ્રૂટમાંથી ખાટો ટેસ્ટ આવે કે ફર્મેન્ટેશન થઈ ગયું હોય એવું લાગે તો તમારે આ જે ડ્રિંક છે એને અવોઇડ કરવાનું છે. આ ડ્રિંક બને ત્યાં સુધી ઓવરનાઇટ બનાવીને રાખવા કરતાં સવારે વહેલી સવારે બનાવવામાં ખૂબ જ ફાયદાકારક છે. આ ઉપરાંત વાત કરીએ તો જ્યારે પણ તમારું જે પાણી છે એ પીતી વખતે ઓછું થઈ જાય તો તમે અલગથી એક્સ્ટ્રા પાણી પણ તમે આ બોટલની અંદર ઉમેરી શકો છો. અને એની અંદર તમે જે ફ્રૂટ વેજીટેબલ કે કોઈ પણ સ્પાઇસીસ એડ કરો એને તમે ચાવીને ખાઈ પણ શકો છો. આ જે ડિટોક્સ વોટર છે એનો ઉપયોગ સૂર્યાસ્ત પછી અવોઇડ કરવો અને વધારે લાંબા સમય સુધી પણ એને ઇન્ફ્યુઝ કરવું કે ઓવરનાઇટ જે લોકો પણ ઇન્ફ્યુઝ કરતા હોય છે એને ટાળવું જોઈએ. તો મિત્રો તમે આ રીતે 3 ડિટોક્સ વોટર જે છે એનો સ્પેશિયલી સમરની અંદર ઉપયોગ કરીને તમારું વેઇટ લોસ ખૂબ સારી રીતે કરી શકો છો. આ ઉપરાંત ઉનાળો આવી ગયો છે તો તમારે પાણી જે છે એ ઓપ્ટિમમ એમાઉન્ટમાં લેવું જોઈએ. ઘણા બધા લોકો વેઇટ લોસમાં ડાયટ કરતા હોય છે કે એક્સરસાઇઝ કરતા હોય છે, પરંતુ પાણીનો જે ઇન્ટેક છે, જે વોટર ઇન્ટેક છે એ ઓછો રાખતા હોય છે, જેથી કરીને તમારું વેઇટ લોસ છે એ ખૂબ ઇઝીલી થતું નથી. આ જે ડિટોક્સ વોટર છે એ ડેલી બેઝિસ ઉપર બોડીમાંથી ટોક્સિનને રિમૂવ કરવામાં ખૂબ ફાયદાકારક છે, જેથી કરીને તમારું જે એક્સ્ટ્રા વેઇટ જે વધે છે, જે સ્પેશિયલી વોટર હોલ્ડ કરવાથી જે વેઇટ વધે છે એને રિમૂવ કરવામાં ખૂબ જ ફાયદાકારક છે. આ જે સમર છે એની અંદર તમે ડિટોક્સ વોટરનો ઉપયોગ ખૂબ સારી રીતે કરી શકો છો અને કન્ટિન્યુ તમે ડે બાય ડે અલગ અલગ ચેન્જ કરીને પણ ડિટોક્સ વોટર લઈ શકો છો. તો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, સલામત રહો. જય હિન્દ, જય ગુજરાત. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો. થેન્ક યુ.